नमस्कार। आज समग्र देश अने गुजरात गंभीर स्थिति में पसार थई रह्यु छे। आपणे आज घणा मोटा पड़कारों सामनो करी रह्या छे। कोरोना केस में थयेला वधाराए आपणी चिंता में पण वधारो कर्यो छे। हूँ जाणू छू कि महामारी ने कारणे घणा लोकोए पोतानुं घणुं बधुं गुमाव्युं छे। केटलाक लोकोए पोताना परिवारजनों पण गुमाव्या छे। केटलाक डॉक्टर्स मेडिकल स्टाफे पण लोकोनी सेवा करता करता पोताना जीव पण एमने गुमाव्या छे। तेमना परिवारोनी वेदनाओने हूँ समझी सकूं छुं। आ दुखनी घड़ीमां मारी संवेदनाओ पण तेमना परिवारोनी साथे छे। भाईओ बहनों, आजथी थोड़ा दिवसों पहला परिस्थिति जुदी हती। लगभग आपणे कोरोना सामेनी लड़ाई जीतेला हता, ए रीतना केस एटला बधा घटी गया हता। परंतु अचानक स्थिति विकट बनी अने आजे बीजा वेव वधारे खतरनाक आव्यो। संक्रमण झड़पथी फैलायुं, 14,000 नी आसपास केस आव्या दररोजना। आ परिस्थिति ने सुधारवा सरकार, अधिकारीओ, डॉक्टर्स, पेरामेडिकल स्टाफ, स्वैच्छिक संस्थाओ, धार्मिक संस्थाओ दिवस रात जोया वगर आज काम करी रही है। सरकारे पहला कोरोना नी सारवार माटे लगभग 15 मार्च नी आसपास 41,000 जेटला अपनी पास बेड उपलब्ध था। एक ज महीना में दिवस रात एक करीने आजे 94,000 बेड आपणे ऊभा कर्या छे। ऑक्सिजन बेड खाली 16,000 15 मार्चनी आसपास आपी पासे हता, आजे 52,000 ऑक्सिजन बेड आपणे ऊभा कर्या छे। ऑक्सिजननो सप्लाय पण रातोरात एक महिनामां वधो। मार्चमां 150 मेट्रिक टन ऑक्सिजननी जरूरियात हती। आज भारत सरकारे गुजरात ने 1,000 मेट्रिक टन एलोटमेंट कोटा अपने फाड़वो छे ने अपने 1,000 मेट्रिक टन आज वापरी रहा छे। रेमडेसिविर दवाओ, इंजेक्शन्स ए बधा मेळवामां आपणे सफळ थया छे। एक महीनामां 5 लाख थी वधु रेमडेसिविर इंजेक्शन गुजरात की जनता ने अपने उपलब्ध कराया छे। 2 लाख थी वधु डॉक्टर्स मेडिकल स्टाफ सतत काम करी रह्यो छे। परंतु संक्रमण जे रीते वधु एनी साथे साथे व्यवस्थाओने पण आपणे वधारी दी अने आपणो आ संग्राम चाली रह्यो छे। थोड़ीक अगवड़ताओ पण स्वाभाविक आपणे देखाई रही छे। क्यांक बेड मेळवामां तकलीफ देखाई छे, क्यांक ऑक्सिजनमां तकलीफ देखाई छे, क्यांक दवा इंजेक्शन मेळवामां पण तकलीफ देखाई छे। मृत्युनु प्रमाण पण पहेला करता वधु छे। परंतु गभरावानी जरूर नथी। आपणे परिश्रमनी पराकाष्ठा सर्जीने आवी पड़ेली आपत्तिने महात करीने आपणे एमांथी आगळ वधवुं छे। गुजरात सरकारे तमाम अधिकारीओने, तमाम विभागना अधिकारीओने अत्यारे एकमात्र कोरोनानुं काम ए व्यवस्थित निश्चित करीने सोंपेलुं छे अने ज्यां ज्यां जरूरियात जे वधी ते माटेना पावर्स पण नीचे आपेला छे। आ युद्ध छे अने युद्धमां जे करवुं पड़े ए तमाम पगला लेवानी नीचे आपणे बधाने छूट पण आपी छे। 1 एप्रिल थी गईकाल सुधी 2 लाख लोको संक्रमित थया छे। एमांथी जरूर केटलाक लोको मृत्यु पण पाम्या छे। परंतु बीजी हकीकत ए पण छे के साजा थनार व्यक्ति 14 दिवसे साजी थाय छे। आजे गुजरातमां ई 2 लाखमांथी 92,000 लोको साजा थईने घरे पण गया छे। जो हॉस्पिटल आपणे वधारी न होत, बेड वधार्या न होत, व्यवस्था न करी होत, इंजेक्शन न लाव्या होत तो वधु लोको
साजा થઈને ઘરે ગયા ન હોત અને ડોક્ટરોએ જે ટ્રીટમેન્ટ આપી છે એને કારણે લોકો ઝડપથી સાજા થયા છે. કારણ કે જે 15મી એપ્રિલે જે વ્યક્તિ દાખલ થાય છે એ 30મી એપ્રિલે સાજો થઈને ઘરે જાય છે. મેં કીધું એમ 1 એપ્રિલથી અત્યાર સુધીમાં 2,00,000 લોકોની ભરતી થઈ, 92,000 સાજા થઈને ઘરે પણ ગયા. આપણો રિકવરીનો આંકડો પણ દરરોજ વધી રહ્યો છે. ગઈકાલે 7,500 લોકો સાજા થઈને ઘરે ગયા છે. ભાઈઓ બહેનો, આપણી પાસે આ વખતે વેક્સિન જેવું શસ્ત્ર પણ છે. ઝડપથી વેક્સિન લોકો લગાવે એ પણ જરૂરી છે, પણ સાથે સાથે કોવિડના નિયમોનું ચુસ્ત પાલન થાય એ પણ જરૂરી છે. કેન્દ્ર સરકારે ગઈકાલે ગાઈડલાઈન આપી છે અને આજે અમે લોકો નિર્ણય પણ કર્યા છે. પેલા 20 શહેરોમાં નાઇટ કર્ફ્યુ હતો એ 29 શહેરોમાં કર્યું છે. આ 29 શહેરોમાં નાઇટ કર્ફ્યુની સાથે સાથે રાત્રે 8થી સવારે 6 તો બધું બંધ, વ્યક્તિ પણ બહાર ન નીકળે, પરંતુ સવારના 6થી રાત્રે 8 સુધી આ 29 શહેરોમાં તમામ માર્કેટ, મોલ, દુકાન, શોપિંગ કોમ્પ્લેક્સ, સિનેમા હોલ, ઓડિટોરિયમ, જીમ, સ્વિમિંગ પુલ, વોટર પાર્ક, બાગ, બગીચા, બ્યુટી પાર્લર આપણે બંધ રાખી છે. એક વખત બિનજરૂરી કોઈ ઘરની બહાર ન નીકળે. અને બીજી બાજુ બહાર નીકળવાનો કર્ફ્યુ નથી કર્યો આપણે, પણ આવશ્યક ચીજવસ્તુની દુકાનો જેવી કે દૂધની દુકાન, પાર્લર, શાકભાજી, ફળ ફળાદિની દુકાનો, માર્કેટો, કરિયાણાની દુકાનો, સસ્તા અનાજની દુકાનો, મેડિકલ સ્ટોર્સ અને આવશ્યક સેવાઓ એ બધી ચાલુ રાખી છે. ઓફિસમાં 50% સ્ટાફ ઓફિસોને પણ ચાલુ રાખી છે, ઉદ્યોગોને ચાલુ રાખ્યા છે આપણે, જેથી કરીને આપણું જનજીવન પ્રભાવિત ન થાય, સાથે નિયંત્રણ પણ મૂક્યા છે. એટલે ઉદ્યોગ અને કન્સ્ટ્રક્શન એક્ટિવિટી ચાલુ રહે, રોજરોજનું કમાઈ ખાનારાને તકલીફ ન પડે તેની પણ ચિંતા સરકારે કરી છે. પણ શહેરોમાં, આ 29 શહેરોના લોકોને હું બે હાથ જોડીને વિનંતી કરું છું કે બિનજરૂરી બહાર ન નીકળીએ, ભલે આપણે છૂટ હોય. આપણે એમ જ માનીએ કે આ 8 દિવસનું આપણે જે નિયંત્રણો લાયદા છે એ નિયંત્રણો એટલા માટે લાયદા છે કે ભીડ એકત્રિત ન થાય, સંક્રમણ ન થાય અને લોકો પોતાના ઘરમાં જ રહે. અને 8 દિવસમાં આપણે આ સંક્રમણ આપણા શહેર અને નગરમાં આપણે તોડી નાખવા માગીએ છીએ. સાથે સાથે બાકીના ગામડાઓને પણ હું વિનંતી કરવા માગું છું. આ વખતે ગામડાઓમાં પણ સંક્રમણ વધ્યું છે, તો આપણું ગામ, આપણું ગામડું શું કામ નિર્ણય ન કરે? ગામના મુખ્ય લોકો આજે બેસે અને પોતાના ગામના તમામ લોકો, નજીકના પીએચસીમાંથી ડોક્ટરો, મેડિકલ સ્ટાફને બોલાવીને પેલા બધા ગામના લોકોનું સ્વાસ્થ્ય ચેક કરે. કોઈને શરદી છે, કોઈને તાવ છે, કોઈને કડતર છે, તકલીફ છે, એવા બધાને અલગ કરીએ, એના ટેસ્ટિંગ ટેસ્ટ અવશ્ય કરીએ. અને એમાંથી જેને કોરોના છે એ વધારે ફેલાવતો બંધ થાય અને એને સ્કૂલમાં અથવા ગામમાં, કોઈ સમાજની વાડીમાં અથવા તો કોઈ મકાનમાં, એવા બધા લોકોને અલગ રાખીએ અને આપણે એને ટ્રીટમેન્ટ આપીએ. આમાં બે વસ્તુ થાય છે. તકલીફ એક છે કે માણસ, એક તો કોરોના થાય છે અને 8-10 દિવસે ખબર પડે છે, ત્યાં સુધીમાં એને ઓક્સિજનની તકલીફો થઈ જાય છે, એની તબિયત એકદમ બગડે છે અને દોડે છે હોસ્પિટલમાં ભરતી થવા. અને આપણા બેડ, એ ત્યાં આગળ બેડમાં મુશ્કેલીઓ બધી ઊભી થાય છે, તો શું કામ આપણે હોસ્પિટલ સુધી પહોંચવું જ પડે? આપણે ત્યાં આપણે ઘરે જ ટ્રીટમેન્ટ કેમ ના લઈ લઈએ? પણ તાત્કાલિક એનું નિરાકરણ કરવું પડે, ટેસ્ટિંગ કરી લેવું પડે અને કોરોના હોય તો ઝડપથી એની ટ્રીટમેન્ટ થાય તો લગભગ 10 દિવસમાં માણસ સાજો થઈને ઘરે જઈ શકે છે. અને બીજું કે એમને 8 દિવસ ગામમાં ફેરા કરે છે અને બીજા 25ને લગાડે છે અને એને કારણે સંક્રમણ વધે છે, એ પણ અટકે. એટલે ગામે નક્કી કરવું પડે કે અમારા ગામમાં સંક્રમણ વધવા નહીં દઈએ, અમારા ગામમાં તાત્કાલિક સારવાર આપીશું અને અમારા ગામમાંથી એક કેસ હોસ્પિટલમાં નહીં જાય
તો આપણું મોટાભાગનું કામ પૂરું થશે. અને શહેરના લોકો ઘરની બહાર બિનજરૂરી ના નીકળે. શહેરના લોકો ગયે વખતે મને બરોબર યાદ છે, દૂધ લેવા જાઉં છું ને એક દૂધની થેલી લઈ અને આખા ગામમાં આટો મારી આવે. ભાઈ આ કાંઈ જરૂર નથી, આપણે તમને છૂટ છે જવાની, કામ હોય તો આપણે કાંઈ કરફ્યુ નથી નાખ્યો. પણ એનો મતલબ એ નથી કે આપણે આને ગંભીરતા ના સમજીએ. એટલે મારે સૌને વિનંતી છે કે આ 8 દિવસ આની ગંભીરતા સમજીને, સ્વયં શિસ્તનું પાલન કરીને, આપણે કોવિડના નિયમો, સરકારે મૂકેલા નિયંત્રણો એને ધ્યાનમાં રાખીને આપણે આપણા ગામની વ્યવસ્થાને બરોબર બનાવીએ. ગામના તમામ જવાબદાર લોકો, જેમ માને છે કે હું ગામનો વડીલ છું, ગામનો જવાબદાર છું, ગામનો સરપંચ છું, ગામનો ચૂંટાયેલો માણસ છું, એ બધા સાથે મળીને ગામના લોકોમાં આ જનજાગૃતિ લાવીને આપણે 8 દિવસ બરોબર કેમ્પેન ચલાવીશું. સરકાર તો જે કરવાનું છે બધું કરી રહી છે, સરકાર તમારી સાથે છે, સરકાર પૂરા જોમ સાથે બધી વ્યવસ્થાઓ માટે મથે છે અને મથતી રહેશે, એનો વિશ્વાસ રાખશો. હું આપ સૌને ફરીથી અપીલ કરું છું કે આવો આપણે સૌ સાથે મળીને એકજૂટ થઈને કોરોનાની સામેની લડાઈ લડીએ. SMS એટલે સોશિયલ ડિસ્ટન્સ, માસ્ક અને સેનેટાઇઝ, એને ગયા વખતની જેમ જ આપણે મોટા પાયે એનો અમલ કરીએ, વેક્સિનના મંત્રનું પાલન કરીએ. અને 29 શહેરોમાં જે નિયંત્રણ લાદવામાં આવ્યા છે તેનું ચુસ્ત પાલન કરીએ તો મને વિશ્વાસ છે કે આપણે આ સંક્રમણ અટકાવવામાં સફળ થશું અને ઝડપથી આ મુશ્કેલીમાંથી બહાર નીકળી ગુજરાત જીતશે, કોરોના હારશે, આ વાતને આપણે શક્ય બનાવી શકીશું. મારા ગુજરાતના ભાઈઓ બહેનો પર મને પૂર્ણ ભરોસો છે, સરકાર તમારી સાથે છે અને આપણે આપણા ગુજરાતને આ મોટી આપત્તિમાંથી બહાર કાઢીને આપણે સૌ આપણો ધર્મ બજાવીશું.